सुदई हो कोई फूलदानी छाब लेने आवे अरे कोई फूलदानी छाब लेने आवे अरे कोई मोती रे नाथ ने बधावे हरे कोई मोती रे नाथ ने बधावे हर बाजा तोरणिए द्वार जय हो फूलदाना हार रे प्रगट्यासी प्रगटासी विठल नाथ जी हरे आज वल्लभ ने द्वार रे आनंद अपार रे प्रगटासी प्रगटासी विठल नाथ जी दरेक पोताना घरेणा साचवजो घरेणा चैन बंगड़ी घड़ियाल मोबाइल साचवजो लूटजो करा पण लूटाता नहीं हालो साचो हरे माता अक्का जी पारणे झुलावे हरे माता अक्का जी पारणे झुलावे हरे रसिक भक्तों ना भावु ने मनावे हरे रसिक भक्तों ना भावु ने मनावे हरे आपे आशीष पारे रे हर क्या नर नार रे प्रगट्यासी जय हो प्रगट्यासी विठल नाथ जी हरे आज वल्लभ ने द्वार रे आनंद अपार रे प्रगट्यासी प्रगट्यासी विठल नाथ जी हरे त्या तो नौबत नाद संभड़ाई छे हरे त्या तो नौबत नाद संभड़ाई छे हरे मली मानुनी मंगल गाय छे हरे मारी मानुनी मंगल गाय छे हरे सजी सोने शनिगार रे चाली व्रजनार रे प्रगट्यासी जय हो प्रगट्यासी विठल नाथ जी हरे आज वल्लभ ने द्वार रे आनंद अपार रे प्रगट्यासी प्रगट्यासी विठल नाथ जी हरे कोई फूलदानी छाब लेने आवे हरे कोई फूलदानी छाब लेने आवे हरे कोई मोती रे नाथ ने बधावे हरे कोई मोती रे नाथ ने बधावे हरे बाधा तोरणिए द्वार रे फूलदाना हार रे प्रगट्यासी प्रगट्यासी विठल नाथ जी हरे आज वल्लभ ने द्वार रे आनंद अपार रे प्रगट्यासी विठल नाथ जी हरे आज वल्लभ ने द्वार रे आनंद अपार रे प्रगट्यासी प्रगट्यासी विठल नाथ जी
बधाई हो, जय हो। वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की, वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की, हे वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की, वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की, हे वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की, वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की, हे आनंद आनंद भयो जय हो विठल लाल की, आनंद आनंद भयो जय हो विठल लाल की, हे आनंद आनंद भयो जय हो विठल लाल की, आनंद आनंद भयो जय हो विठल लाल की, वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की, वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की, हे वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की, वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की, हे आनंद आनंद भयो जय हो विठल लाल की, आनंद आनंद भयो जय हो विठल लाल की, आनंद आनंद भयो जय हो विठल लाल की, आनंद आनंद भयो जय हो विठल लाल की। आयो आज बधायो श्री वल्लभ गुरु, आयो आज बधाई हो, आयो आज बधायो श्री वल्लभ गृह, आयो आज बधायो जय हो, आयो आज बधायो श्री वल्लभ गुरु, आयो आज बधायो, आयो आज बधायो श्री वल्लभ गृह, आयो आज बधायो, बधायो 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 श्री वल्लभ गुरु, आयो जय हो, बधायो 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 श्री वल्लभ गुरु, आयो आज बधायो, आयो आज बधायो श्री वल्लभ गृह, आयो आज बधायो, बधाई हो, बधाई हो। बजत ढोल दमामा बेरी, बजत ढोल दमामा बेरी, बजत ढोल दमामा बेरी, बजत ढोल दमामा बेरी, कन्या काजू बालक जायो हो, आयो आज बधायो, आयो आज बधायो श्री वल्लभ गृह, आयो आज बधायो जय हो, बधायो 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 श्री वल्लभ गृह, आयो आज बधायो, आयो आज बधायो श्री वल्लभ गृह, आयो आज बधायो, बधायो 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 श्री वल्लभ गृह, आयो आज बधायो, बधाई हो, आयो आज बधायो श्री वल्लभ गृह, आयो आज बधायो, बधाई हो। हेलो, वल्लभादीश की जय, श्री भागवत यही निरखेंगे, धन्य श्री भागवत यही निरखेंगे, धन्य श्री भागवत यही निरखेंगे, धन्य श्री भागवत यही निरखेंगे, सुख यस परम सुख पायो हो, आयो आज बधायो, आयो आज बधायो सुलभ गृह, आयो आज बधायो, आयो आज बधायो श्री वल्लभ गृह, आयो आज बधायो, आयो आज बधायो श्री वल्लभ गृह, आयो आज बधायो, बधायो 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 श्री वल्लभ गृह, आयो आज बधायो, बधायो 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 श्री वल्लभ गृह, आयो आज बधायो, आयो आज बधायो श्री वल्लभ गृह, आयो आज बधायो, बधायो आयो आज बधायो श्री वल्लभ गृह, आयो आज बधायो,
भलाई हो। वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की। वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की। वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की। आनंद आनंद भयो जय हो विठल लाल की। आनंद आनंद भयो जय हो विठल लाल की। वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की। वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की। वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की। आनंद आनंद भयो जय हो विठल लाल की। वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की। वल्लभ गैरानंद भयो जय हो विठल लाल की। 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 जय हो विठल लाल। जय हो विठल लाल की। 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 श्री गोसाई जी परम दयाल की जय। बधा वैष्णव पोतानु स्थान ग्रहण करी लो। हजी घणो कार्यक्रम बाकी छे। जे लीला थी खूटा पड़ी ने आवे त्यां गोठवाई जाओ। एमने पाग मस्तक पर धरी अने पाग शुं छे आपना ठाकुर जी ना चरण छे जे सदा एमना मस्तक पर बिराजेला रहे। एमना मस्तक पर पाग अने उपरना साथे अने नु पराग भाई पण आवी जाओ। जय पण आवी जाय। અને શ્રી ગોસાઈજીનો ઉત્સવ થયો, આશીર્વાદ તો મળ્યા, પણ અહીંયા ગોસાઈજીના સાનિધ્યમાં તો રહ્યા, પણ હવે શ્રી ગોસાઈજીની ઈચ્છા છે કે ચિત્ર સ્વરૂપે એમના ઘરે પણ પધારવું છે. તો ચિત્ર પિતાશ્રી એમને પધરાવશે. મનોથી આશીર્વાદ આપ્યા અને સાથે સાથે તમે આજે સુંદર મંચ સજ્જા જોઈ રહ્યા છો અને આ બધું જેણે ઊભું કર્યું છે એવા અમારા સંજયભાઈ કેબીડેસવાળા એમને બોલાવીશું. તાલીઓ પાડીશું એમના માટે. આજે દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ બધું ઊભું કરવાવાળા પોતે છે. જ્યારે જ્યારે પણ સેવાનો અવસર કંઈ પણ હોય ને તૈયાર જ હોય એમને બી. આ દિવ્ય જલેબી ઉત્સવની અંદર ભરતભાઈનો પરિવાર તો મનોથી બન્યો છે. દુબઈવાળા વાસુભાઈ એમને પણ યાદ કરું છું અને અમારા કનૈયાલાલજી લખનૌવાળા પાસે એમને બોલાવી સ્ટેજ પર આવે એ પણ ઉત્સવમાં નિમિત્ત બન્યા છે. તો તાળીઓથી ગળાટથી આપણે સ્વાગત કરીશું. આયોજનની અંદર જે સુંદર પ્રદર્શનના દર્શન તમે કરો છો એની અંદર વર્ષધામ વિમેન વિંગના બધા બહેનોએ, ડિવાઇન યુથના બધા યંગસ્ટર્સે ખૂબ મહેનત કરી છે. એમના માટે બી જોરદાર તાળીઓ. રાત રાત જાગીને બધા એટલી સુંદર મહેનત કરી છે. મહેનત કરીને એક એક
सुंदर सजावट अने एक एक जे सुंदर के जे जे दर्शन करे छे एमने लागे छे के कंईक जाणवा मळ्यु तो एमना माटे जोरदार तालियो 5-10 मिनिट चाली जोईए लिमिट ह्यूमन विंग्स अने डिवाइन यूथ बन्ने माटे जोरदार तालियो पाड़ी पूज्य मित्र चरणना वचनामत पहला हरसानी जी चैरिटेबल ट्रस्ट મહેસાણા વૈષ્ણવ પરિવાર મેગેઝિન જે બધાને ત્યાં આવે છે તો એમના દ્વારા જ રમેશભાઈ પરીખ સ્મૃતિ વ્યાખ્યાન માળા અંતર્ગત મુંબઈમાં પ્રેમપુરી આશ્રમની અંદર લગાતાર 3 વર્ષો સુધી વલ્ભાખ્યાનનું પ્રવચન અમારું થયું હતું કે જે ભેટ પુસ્તક રૂપે વૈષ્ણવ પરિવાર મેગેઝિન દ્વારા બહાર પડતું હતું પણ વૈષ્ણવોની ઘણી માંગ હતી કે એક સંયુક્ત પુસ્તક રૂપે મળે તો આજે વસંતબેન સ્વાસ્થ્ય અનુકૂળ ન હોવાને કારણે આવી શક્યા નથી પણ એમણે એટલું સુંદર રીતે લખ્યું છે કે જે બી વાંચે છે એમ જ કહે છે કે આપની સામે બેસીને શ્રવણ કરતા હોય એવું લાગે વસંતબેન તો આવી શક્યા નથી પણ એમના પુત્ર અમિતભાઈ આવેલા છે મુંબઈથી ખાસ અમારા વિજયભાઈ આવેલા છે એમના માટે તાળી રણ કરવા અને પૂજ્ય પિતૃચરણને હું વિનંતી કરીશ કે આ વલ્ભાખ્યાનના પુસ્તકનું આપના હસ્તે વિમોચન થાય મનોરથી પણ જે બન્યા છે અમેરિકાવાળા કોઈ કારણસર આવી શક્યા નથી નલિનીબેન નિખિલભાઈ એમને પણ ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ અહીંયાથી 9-9 આખ્યાન કે જે વચનામત થયા હતા અને એ આખું એટલું સુંદર સંકલન કરેલું છે બધાને એમ જ લાગે કે સામે બેસીને શ્રવણ કરી રહ્યા છે અને આજના દિવસે આનું વિમોચન થાય એનાથી ઉત્તમ બીજું શું હોઈ શકે શ્રી ગોસાઈજીનો પંચશતાબ્દી મહોત્સવ અને આપની જ વાણી રૂપે આ વલ્ભાખ્યાન બધા વૈષ્ણવ પૂછતા હતા તો 2 દિવસ પછી બધા જ વૈષ્ણવને આ ગ્રંથ એથી પ્રાપ્ત થશે મળી શકશે આ વલ્ભાખ્યાન ગ્રંથ બરાબર બીજું પણ એક પુસ્તક અષ્ટસખા ઉપર લખ્યું છે મોડાસાના ડોક્ટર હરીશભાઈ તો એ પુસ્તકનું પણ આજે વિમોચન છે તો એમને કહીશ કે સ્ટેજ પર આવે અને પિતાશ્રી પાસે એનું વિમોચન કરવામાં આવે સુંદર લેખન દ્વારા અષ્ટછાપ ઉપર પુસ્તક લખ્યું છે એનું વિમોચન પણ પિતાશ્રી દ્વારા થયું શિવલ્લભાદીશ કી જય બીજી પણ અમુક વધાઈઓ છે આ પુસ્તક પ્રાપ્ત થઈ શકશે અહીંયાથી જેને પણ લેવું હોય અષ્ટખાનું બીજું આજે પૂજ્ય પિતૃચરણના હસ્તે એક આપણા મંદિર તરફથી સૌ પ્રથમ એક પુષ્ટિ માર્ગીય એન્ડ્રોઈડ એપ જેની પાસે પણ એન્ડ્રોઈડ ફોન હશે એ બધા એ એપ્લિકેશન પોતાના ફોનમાં ડાઉનલોડ કરી શકશે જેનું નામ છે પુષ્ટિ પરિવાર
એનું આજે પિતાશ્રીના હાથે લોન્ચિંગ થશે. એના પછી એ ફ્રી ડાઉનલોડ છે, તમારા ફોનમાં પ્લે સ્ટોરમાં જશો, હમણાં બિરેનભાઈ એક્સપ્લેન કરશે, અને ફ્રી ડાઉનલોડ છે. ડાઉનલોડ કરીને તમે એકવાર ફોનમાં ડાઉનલોડ કરશો એટલે જે બી આપણી પ્રવૃત્તિઓ થાય, જે પણ એક્ટિવિટી થાય, રોજના ઉત્સવોના ચિત્ર અને ઇત્યાદિ બધું તમને તમારા ફોનમાં ગમે ત્યાં હશો ત્યાં જાણવા મળશે. તો એના માટે હવે બિરેનભાઈ તમે નમસ્કાર છો. ભાગતા યુગમાં જ્યારે દુનિયા દરેકે પોતાના હાથમાં એટલે કે મોબાઈલમાં કરી લીધી છે, ત્યારે અવસર ન મળે, આયોજન ન હોય, અનુકૂળતા ન હોય, અને ત્યારે પણ નિત્ય દર્શન, નિત્ય શ્રૃંગાર, પ્રવૃત્તિઓ, આ બધું જો જાણવું હોય તો આજે મીડિયાના માધ્યમથી ખૂબ સરળ થયું છે. અને એ જ ઉપક્રમમાં પૂજ્યશ્રીના માર્ગદર્શન હેઠળ ભાવિકભાઈ શાહ અને અવધભાઈ સોનીએ એકવાર આપણે તાલીઓથી વધાવીએ આ સુંદર શ્રી પુષ્ટિ પરિવાર એપ્સ એ બનાવી છે. સૌ પ્રથમ આપણે એનું જે બેનર છે, પરમ પૂજ્ય 108 શ્રી વ્રજેશકુમારજી મહારાજશ્રીના કરકમલો દ્વારા એનું લોકાર્પણ કરશું, અને પછી કેમ એને ડાઉનલોડ કરવી હું જરા આપને સંક્ષિપ્તમાં સમજાવી દઈશ. તો સૌ પ્રથમ વિનંતી કરું છું પૂજ્ય ચરણોને સ્પર્શ કરી આ બેનર આપની સન્મુખ અહીંયા ઉદ્ઘાટિત કરવામાં આવે છે. બંને ખૂબ મહેનત કરી છે, બંને માટે ખૂબ તાળીઓ પાડીશું. તાળી ભાવિકભાઈ શાહ અને અવધભાઈ સોની. ભાવિકભાઈ, અવધભાઈ અને અમારા જીમીએ, એને પણ ખૂબ મહેનત કરી છે, એને પણ તાળી પાડજો ખૂબ એના માટે પણ. એપ્સ તો બની છે પણ રોજનું નિત નવીન જે પણ કંઈ પ્રવૃત્તિ વગેરે અહીંયા થાય છે એ બધી જવાબદારી પૂર્વક એમાં અપલોડ કરવા માટે જીમીભાઈનો સહકાર રહેશે. જે તમારા મોબાઈલમાં આપ જુઓ છો એ જ એકવાર તાલીથી વધાવજો. આ એન્ડ્રોઇડ એપ્સ છે, ટોટલી ફ્રી તમે ડાઉનલોડ કરી શકો છો તમારા મોબાઈલ પર. શ્રી પુષ્ટિ પરિવાર ટ્રસ્ટ, શ્રી પુષ્ટિ પરિવાર, શ્રી પુષ્ટિ પરિવાર, માત્ર આટલું જ છે. જ્યારે તમે પુષ્ટિ પરિવાર ખાલી તમારા મોબાઈલમાં સાંજે જઈ અને પ્લે સ્ટોરમાં જઈ પુષ્ટિ પરિવાર, આગળ પાછળ કશું જ નહીં, પુષ્ટિ પરિવાર જ્યાં તમે પ્લે સ્ટોરમાં લખશો અને પ્લે સ્ટોરમાં એપ્સમાં જજો, એપ્સને ઓપન કર્યા પછી એમાં પુષ્ટિ પરિવાર રાઇટ કરજો, અને એમાં જ આ તરત આપણી પૂજ્યશ્રી દ્વારા નિર્મિત આ એન્ડ્રોઇડ એપ્લિકેશન ઓપન થશે, જેમાં રોજના નિત્ય દર્શન વગેરે આપણે એમાં જોઈ શકીશું. પુષ્ટિ માર્ગ શું છે, આચાર્યશ્રી વિશે, પુષ્ટિ પરિવાર ટ્રસ્ટ વિશે, પુષ્ટિ પરિવારની એક્ટિવિટીઝ, શ્રી કૃષ્ણ યોગ શિબિર વિશે, અને આવનાર આગામી કાર્યક્રમો જેવા કે પૂજ્યશ્રીની કથાઓ. તો તારીખ 18 ડિસેમ્બરથી બરોડામાં છે શ્રીમદ ભાગવત, પછી દિલ્હીમાં છે શ્રીનાથજી ચરિતામૃતમ, એ બધી જ અપડેટ્સ આપ આ એપ્લિકેશન પર જોઈ શકો છો. અને આવનાર દિવસોમાં આપણા પુષ્ટિમાર્ગના કયા કયા ઉત્સવો આવે છે, કદાચ ટિપ્પણી હાથમાં ન હોય, લોકો ટિપ્પણી હાથમાં ન રાખે, પણ આ મોબાઈલ તો કોઈ ભૂલતા નથી, એ દરેકના હાથમાં હોય છે. તો આ તો હરીવરીને કોલાવરીનો યુગ છે, એમાં આ દરેકના હાથમાં હોય છે. તો એમાં પણ જો એનો સદુપયોગ કરીને આમ થઈ શકતું હોય તો વૈષ્ણવ માટે ખૂબ ઉપયોગી નીવડશે. તો બધા જ શક્ય હોય તો આ એપ્સ પોતાના એન્ડ્રોઇડ હેન્ડસેટમાં ડાઉનલોડ કરજો, જેનાથી આપને પુષ્ટિ માર્ગ વિશે અને આપણી આ હવેલી તેમજ પૂજ્યશ્રીના આગામી કાર્યક્રમો, સત્સંગ, પ્રવચનો આ વગેરે અમે એમાં પણ અપડેટ કરી અને અપગ્રેડ કરી અને વિષયોચિત પ્રવચનો, સત્સંગ આ વગેરે એમાં એડ કરશું, જેનો પણ પ્રત્યેક વૈષ્ણવને લાભ મળશે. તો આ મંત્ર અને યંત્ર બે દ્વારા સમન્વિત આ પ્રવૃત્તિને આપણે એકવાર ફરીથી જોરદાર તાલીઓથી વધાવી લઈએ. અને હવે જેના માટે આપણે પ્રતીક્ષા કરી રહ્યા છે, તો આ ત્રિદિવસીય વિઠ્ઠલેશ ચરિતામૃતના ઉપક્રમે
विराम तरफ આપણે જ્યારે જઈ રહ્યા છે ત્યારે મધુરેણ સમાપયેત इति न्यायेन परम पूज्य 108 श्री ब्रजेश कुमार जी महाराज श्री ना चरणों में वचनामृत माटे सौ वैष्णव वती विनती करू छु। तस्मै कृष्णाया अद्भुत कर्मणे रूप नाम वेदेन जगत क्रीडति यो यतः। नमस्ते प्रिय वैष्णव जनों, श्री गोसाई जी प्रभु चरणों ना पंच शताब्दी वर्षना प्रारंभ में आ त्रिदिवसीय सत्र विशेष चरित्रामृतनु जे आयोजन थयुं अने आना जे निमित्त बन्या मुपतकर परिवार एने हूँ खूब खूब शुभकामना शुभ आशीर्वाद आपूँ छूँ। अने आप लोकोए जे त्रण दिवस सुधी आटली मोटी संख्या में उपस्थित रही अने जे लाभ लीधो, केम के पहेलो दिवस तो रविवार हतो एटले मने थयुं के आ रविवार हिसाबे छे, पण हूँ जे जोई रह्यो छूं त्रणे दिवस सुधी खूब सारी संख्या में आप लोग बधा उपस्थित रहा, ए मने आनंद एनो छे के सत्संग में आपनी बधानी अभिरुचि वधी छे। ठाकोरजीनी कृपा थी 11 वर्ष थी आ वृद्धाम नो पाटोत्सव उजवाय छे अने आ वखते विशेष लाभ ए हतो के पाटोत्सव पूर्ण थयाने 10 दिवस पछी ज प्रभु चरणोनो उत्सव आवी रीते उजवायो अने एटली संख्या में आप लोग सब उपस्थित रहा। અને આજે વિશેષ કહેવાનું છે કે એક તો આ અષ્ટસખાના પુસ્તકો ડૉક્ટર હરીશભાઈ ના દ્વારા આજે વિમોચન થયું એ બી બહુ સારા વિચારક છે, અને વિશેષમાં હર્ષાનીજી ટ્રસ્ટ તરફથી જે આજે ઉપસ્થિત છે પરમ ભગ્ન વિજયભાઈ અમિતભાઈ ભરી એ હું ખૂબ ખૂબ શુભકામના આપું છું। જ્યારે વાત થઈ હતી વસંતબેન ગત વર્ષે મળવા આવ્યા અને કે યદુનાથ બાવાના જે વલ્લભાખ્યાનના જે છપાઈ રહ્યું છે એક એક કરીને અલગ અલગ જે ત્યાં પ્રવચનો થયા મુંબઈમાં, તો જો કોઈ બૃહદ રૂપમાં એકમાં જ બધા ભાગ આવી જાય અને એવું સુંદર પુસ્તક બહાર પડે એવી અમારી ઈચ્છા છે, અને કોઈ એવો સૌજન્ય મળી જાય અને યુવાન યોગ એ જ વખતે અમારા કડીના ડૉક્ટર નિખિલ વોરા જે યુએસએમાં રહે છે એમનો ફોન મારા ઉપર આવ્યો કે જે મારે લાયક કંઈ આજ્ઞા હોય તો કહેજો। કોઈ ખૂબ સુંદર અવસર છે કે વલ્લભાખ્યાનનું પુસ્તક છપાવવા જઈ રહ્યું છે બૃહદ રૂપમાં, અને એમના પિતા જે વર્ષે લીલા કરી પહોંચી ગયા હતા હરિશરણ થયા હતા, તો એમની ઈચ્છા હતી કે એમના માટે કંઈક કરવું, તો આનાથી સુંદર બીજું શું કાર્ય થઈ શકે, તો તમે આમાં જરૂર મનોરથી થઈ જાઓ અને ખૂબ આનંદથી એમને વધાવ્યું, તો મને ખૂબ એનો આનંદ છે કે ડૉક્ટર નિખિલ વોરા અમારા કડીના અને જે એમના પિતા કનુભાઈ વોરા એ પણ ખૂબ સારા વૈષ્ણવ હતા, અમારા પરિવાર સાથે 4 પેઢીનો એમનો સંબંધ, અમારા પિતામહ શ્રી પુરુષોત્તમલાલજી મહારાષ્ટ્રના સેવક અને બીજા ડૉક્ટર નલિનીબેન હરીશભાઈ પરીખ એ પણ આમાં સહભાગી થયા, એ લોકો સંજોગવશાત આવી શક્યા નથી પણ આજે એમને હું યાદ કરું છું અને ખૂબ ખૂબ શુભકામના અને શુભ આશીર્વાદ આપું છું કે એમના દ્વારા આ ખૂબ સુંદર કાર્ય નામ સેવાનું થયું છે। જો ઘણી વખત વૈષ્ણવ કહેતા હોય છે કે અમારે નામની જરૂર નથી, પણ હું એટલા માટે નામનું કહું છું કે એનાથી લોકોને પ્રેરણા મળે છે કે આવું કરી શકાય, અને તમે નિમિત્ત બનીને કેટલા લોકોને લાભ આપી શકો છો। જ્યારે જ્યારે મનોરથી કોઈ વૈષ્ણવ થાય છે એ એક નિમિત્ત બને એનો પરિવાર, અને હજારોની સંખ્યામાં લોકો એનો લાભ લે, એની ઓડિયો વિડીયો દ્વારા દેશ પ્રદેશના વૈષ્ણવો લાભ લેતા હોય છે, ઘણા લોકો જોડાય છે। પ્રિયજનો, શ્રી ગોસાઈજી પ્રભુ ચરણોનો ત્રિદિવસીય આ સત્ર ચિરંજી યજુનાથ બાવાના મુખેથી એની ભાવસભર વાણીમાં આપણે બધાએ માણ્યું। પ્રિયજનો, શ્રી ગોસાઈજીના જીવન ચરિત્ર એટલું વ્યાપ્ત છે કે 3 દિવસમાં એને કહેવું બહુ કઠિન છે, નામરત્ન ખ્યાન પણ બહુ વિસ્તૃત રૂપમાં છે। જેમ સર્વોત્તમના માધ્યમથી શ્રી ગોસાઈજી પ્રભુ ચરણોએ શ્રી વલ્લભના સ્વરૂપને આપણને સમજાવ્યું, એમ શ્રી રઘુનાથજીના દ્વારા નામરત્ન ખ્યાનનું જે રચના થઈ અને શ્રી ગોસાઈજી પ્રભુ ચરણોનું દિવ્ય સ્વરૂપ આપણે બધા સમજી શક્યા, અને પુષ્ટિ ભક્તિ માર્ગના પ્રચારમાં એના શણગારમાં અનેક કળાઓથી સભર એમનું વ્યક્તિત્વ જે આપ્યું હતું અને બધું સેવા પ્રણાલિકામાં વણીને એટલો સુંદર પુષ્ટિ ભક્તિ માર્ગ આપે પ્રગટ કર્યો। મને યાદ છે કે આજથી લગભગ 38 વર્ષ પહેલાં જ્યારે શ્રી વલ્લભજીની પણ શતાબ્દી ઉજવાઈ હતી અમે ચંપારણમાં હતા,
बाबा बहु नाना हता यजुनाथ बाबा तो पण ए वक्ते अमे त्यां हता मध्य प्रदेश ना सीएम त्यां आव्या हता अने खूब टपाल टिकिट बहार पड़ी थी श्री महाप्रभुजी ने ए वक्ते मने ख्याल छे तो एटला वर्षो थया अने आजे आपणे घणा सौभाग्यशाली बन्या छीए हूँ तो मारा वृद्धामने એમ કહું છું કે કેટલું સૌભાગ્યશાળી છે કે પરસતીનો શુભારંભ અમે અહીંયાથી કરી રહ્યા છીએ. આજે જે આપણે સત્સંગ કરીએ છીએ ને એનું ફળ મળી ગયું. મહાન એક આચાર્ય અત્યાર સુધી હિન્દુ ધર્મમાં સંસ્કૃતિમાં એક ધર્માચાર્યને ઉપદેશક તરીકે જ આપણે જોયા છે, જે કાયમ સેવાપરાયણ જીવ જીવતા હોય, આત્મા ગૌમુખી હોય, બધાને ધર્મનો ઉપદેશ આપે. પણ શ્રી કુસાયજી પ્રભુચરણનું વ્યક્તિત્વ અનૂઠું છે. એક આપણી સામે પ્રશ્નાર્થ મૂકી દે છે કે એક મહાન ધર્મ આચાર્ય એક સારા સંગીતજ્ઞ પણ હોઈ શકે છે, સારા પાકકળાના માહિર પણ હોઈ શકે છે, સારા ચિત્રકાર પણ હોઈ શકે છે. બહુગામી વ્યક્તિત્વ છે આપનું અને એના દર્શન આપણા વાર્તા સાહિત્યમાં થાય છે. આપના બનાવેલા વિદ્વત મંડળમ, શૃંગારસ મંડળમ જેવા ગ્રંથો અદ્ભુત ગ્રંથો છે. સુરેશ ગ્રંથની ટીકા એવું ભાવસભર પ્રચુર માત્રામાં આપનું સાહિત્ય આપે આપ્યું છે લોકોને. અને રાજસ, તામસ અને સાત્વિક ત્રણેય પ્રકારના જીવોને આપે શરણે લીધા છે. કોઈ પણ જીવ સંસારમાં હોય, ગમે એટલો દુષ્ટ હોય, અપરાધી હોય, પણ શરણે લેવું એ મહાન આચાર્યનું કાર્ય છે. એને અપરાધ સામે નહીં જોઈ અને એની શરણાગતિનો સ્વીકાર કરી એને નિર્દોષ બનાવી દેવું એ આપનું બૃહદ આપની કૃપા. એટલે જ પરમ કૃપાલ આપે કહી છે, પરમ દયાળ શ્રી ગોસાઈજી માટે આ વિશેષ શબ્દ કહેવાય છે. કૃષ્ણદાસ અધિકારીજીના પ્રસંગમાં આપણે જોયું છે કે એમનાથી અપરાધ થયો, શ્રી ગોસાઈજીને શ્રીનાથજીનો વિપ્રયોગ થયો, પણ એનું પણ સકારાત્મક આપે લઈ અને વિજ્ઞપ્તિઓની રચના કરી. અને શ્રી જ્યારે ગોસાઈજીને ખબર પડી કે અધિકારી કૃષ્ણદાસજીને જેલમાં નાખ્યા છે, રાજાએ પહેલાં કહ્યું પહેલાં અમને છોડાવો અને એમને જેલ મુક્ત કર્યા, એમને ક્ષમા માગી. અને એ જ વખતે જે આરતી ગવાઈ આજે આપણે બધા શ્રી ગોસાઈજીને આરતી ગાઈએ છીએ, પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપાને જે હાથ દે માર્થ, એવા પરમ કૃપાલ જીવોને સદોષ સ્વીકારનારા એવા મહાનતમ આચાર્ય ભૂતોના ભવિષ્યથી આવા આચાર્ય ક્યારેય ના થઈ શકે. કોઈ એક વ્યક્તિત્વનો માલિક હોઈ શકે પણ એટલા બધા વ્યક્તિત્વ છે આપનામાં. શૃંગાર રસના માહિર છે, એટલો કલા ચિત્રકલાનો શોખ નાનપણમાં બિન વગાડતા શ્રી આચાર્યજી જોયું કે આપના હાથ કરકશ થઈ ગયા. આપણે કહ્યું કે બાબા આપણે તો સેવા કરવાની છે, આવું વાજિંતા આપણાથી ન વગાડે જેથી આપણા હાથ કરકશ થઈ જાય, પ્રભુને શ્રમ પડે. આપણે તરત મૂકી દીધો. પ્રભુના સુખનો એટલો વિચાર, કેટલી તત્પરતા. એક મહાન આચાર્ય જેવા કે એ વખતના બાદશાહ, કેમ કે મોગલ કાળ હતો, શહેનશાહ અકબર એટલા બધા પ્રભાવિત થયા. 6 વખત આપ અકબરને મળ્યા છે, ન્યાયાધીશનો પોશાક આપણે ધારણ કર્યો છે. જો આપણા ચિત્રોમાં આપણને દૃષ્ટિગોચર થાય છે, જામો ધરાવ્યો, સુતન ધરાવ્યું, પાક ધરાવી. શ્રી ગોસાઈજીનું તો અદ્ભુત ચરિત્ર છે. શ્રી મહાપ્રભુજી તો કેવલ ધોતી ઉપરના ધારણ કર્યા, પણ પ્રભુચરણોએ તો એ સમયને અનુરૂપ અને એ બધું ઠાકોરજીની સેવામાં જોડી દીધું. ચાકદાર, ઘેરદાર, સુથન, પટકા, આ બધા જે શૃંગારના પ્રકારો આ શ્રી ગોસાઈજીની દેન છે. ગોસાઈજીએ તો આ પુષ્ટિભક્તિ માર્ગને એવો સજાવ્યો છે કે જેને જરા પણ શોખ હશે તો એ સહેલાઈથી અહીંયા આવશે અને વર્ષો સુધી એને યાદ કરશે. આપણે બધા ગૌરવાન્વિત થવું જોઈએ કે તમારો જન્મ વૈષ્ણવ પરિવારમાં થયો છે. કેટલા ભાગ્યશાળી છીએ આપણે. અને આપણા વૈષ્ણવના બાળકો વૈષ્ણવ થઈને રહે, અમારે કોઈને કન્વર્ટ કરવા નથી, કન્વિન્સ કરાવવા છે કે અમે વૈષ્ણવ પરિવારથી છીએ અને અમારા વલ્લભ અને શ્રી વિઠ્ઠલ એવા મહાન આપણા ગુરુ છે, એમને અનુસરીએ. અમારું તો આ જ કહેવું છે અને આ સંદેશ લઈને જ વિશ્વમાં અમે ફરીએ છીએ કે અમે કોઈને જબરદસ્તી કંઈ કહેતા નથી, પણ જે પરંપરાને તમે ફોલો કરી રહ્યા છો. જો આજે 16-17 પેઢી થઈ ગઈ શ્રી મહાપ્રભુજીથી, અમે 17મી પેઢીમાં, બાવા 18મી પેઢીમાં, તો એવા 84-252ના જીવો પણ આજે છે કે એમની 17-18 પેઢી થઈ ગઈ છે. પણ કેટલી પરંપરાના જીવો આજે પણ વિદ્યમાન છે.
અને જેમ આચાર્યોનું પુનરાગમન થાય છે, ફરી ફરીને આ પધારે છે દેવીજીઓને શરણે લેવા, એમ વૈષ્ણવો પણ આવે છે. શ્રી વલ્લભ પધારે છે, એમ હરસાનીજી બી પધારે છે. અને ઘણા એવા જીવો હું જોઉં છું કે જે લાલાય છે શરણસ્થ થવા માટે, પણ એમને સાચું જ્ઞાન આપવાની જરૂર છે. ઘણીવાર આપણે બાહ્ય વાતાવરણ અને વધારે પડતો આચાર વિચારને બતાવી દઈએ છે, એને લઈને ઘણા ભયભીત થઈ જાય છે. આજના બાળકોને આપણે પ્રેમથી અપનાવવાના છે. તમે સેવા કરતા હો ને બાળક તમારો આવી જાય તો વાંધો નથી. બાળક તો નિર્દોષ છે, નિષ્પ્રપંચ છે, એનાથી કંઈ જોવાતું નથી, એને આવવા દો. પણ એ વખતે જે તમે દૂર કરો છો અને પછી બોલાવવા જાઓ છો તો નથી આવતો. બીજાનો બહુ આવશ્યકતા છે કે આપણા બાળકોને વૈષ્ણવી સંસ્કાર આપ્યા આપીએ, પુષ્ટિ માર્ગનું જે હાર્દ છે એ સમજાવીએ, સિદ્ધાંતોને સમજાવીએ. ભાવ ભાવના તો આપોઆપ આવશે, અને ભાવ ભાવનાની બહુ ચર્ચા બી ન કરાય, સિદ્ધાંતોની ચર્ચા થાય. શ્રી ગુસાઈજીના આપણા જીવન ચરિત્રમાં એવા અનેક પ્રસંગો દ્રષ્ટિગોચર થાય છે. મને એક પ્રસંગ યાદ આવે છે કે ખેડૂત વૈષ્ણવ હતા, કોઈ સંઘ વ્રજમાં જતો હતો, જતા જોયા, કીર્તન કરતા કરતા જતા હતા. નિર્ધન નિષ્કંચન વૈષ્ણવ કે ક્યાં તમે બધા જાઓ છો? કે અમે તો શ્રી ગોકુળ જઈએ છીએ, જતીપુરા જઈએ છીએ શ્રી ગુસાઈજીને મળવા માટે. કે મને બી લઈ જાઓ, મારી પાસે બીજું કંઈ નથી, પણ હું તમારી બધાની ચાકરી કરીશ, મને સાથે લઈ જાઓ. બધાને દયા આવી, ચલો એને સાથે. એ દાંતરડું એના હાથમાં હતું ઘાસ કાપવાનું, એ લઈને સાથે સાથે ચાલી ગયો. વ્રજમાં ગયા બધા, ત્યાં ધર્મશાળામાં ઉતર્યા વૈષ્ણવો. બધા પોતપોતાની વસ્તુઓ કાઢે છે, સુંદર સુંદર ધોતી ઉપરના, કોઈ શિંગાર, કોઈ કેવી સુંદર માળા સુધી કરીને લાયા છે, એવા સુંદર સુંદર ધોતી ઉપરના જાત જાતનું સાહિત્ય. એ બિચારો વિચાર કરે છે કે હું શું આપું પ્રભુચરણ, તો શું એને વિચાર આવે છે? જઈને બજારમાં દાંતરડું વેચી આવે છે, અને એ જમાનામાં બે પૈસા એને મળે છે. સવારે શ્રી પ્રભુચરણને મળવા, દર્શન કરવા માટે બધા વૈષ્ણવો જાય છે, લાઇનમાં ઊભા છે. એ બિચારો સંકુચ કરીને શરમાતો સૌથી છેલ્લો ઊભો રહે છે. પ્રભુચરણ બધાનો સ્વીકાર કરે છે, પણ એમની આપણી દ્રષ્ટિ પડે છે એ ખેડૂત જીવ ઉપર. આપતો મહાનુભાવ છે, તરત ઓળખી જાય છે કે અરે આ જીવ ક્યાંથી આવે, આવો આવો એને બોલાવે છે. બધા વિચારમાં પડી ગયા કે આને આ તો અમારો સેવક ચાકરી કરવા માટે અમે લાવ્યા હતા, અને પ્રભુચરણ એને ઓળખે છે, તું શું લઈને આવ્યો છે? કે કૃપાનાથ આ બે પૈસા છે. ના ના ના, લાવ. અને પોતાના અધિકારીને કહ્યું કે જો આ બે પૈસા છે ને એનું મીઠું લાવજો, નમક, કે જે સખડીની સામગ્રીમાં નિતાંત આવશ્યક હોય છે, એના વગર સામગ્રી બરાબર સિદ્ધ ન થાય, એમાં એનો અંગીકાર કરજો. બધા છ થઈ ગયા, શું થયું? બધાના મુખ ઉપર એક પ્રશ્નાર્થ હતો. પ્રભુચરણોએ કહ્યું કે જો તમે જે લાયા છો ને, તમે છાંટી છાંટીને તમારામાંથી સારું જે જોઈને તમે મારા માટે લાયા છો, પણ આ જીવ કેવો છે? એની પાસે બીજું કોઈ સાધન નહોતું, એક દાંતરડું હતું એની આજીવિકા માટેનું, એ વેચીને આ બે પૈસાનું મીઠું લઈને આવ્યો છે. એનું સર્વસમર્પણ છે. શરણસ્થ સમુદારમ, તમે તો અમુક ભાગ લઈને આવ્યા છો, પણ આ તો એને કાલનો વિચાર નથી કર્યો, જે હતું એ લઈને આવી ગયો છે. આવી કૃપા, અને એનો એવો સ્વીકાર કર્યો, સખડીની સામગ્રીમાં એનો સ્વીકાર થયો. આવા મહાનતમ આચાર, એવા અનેક ઉદાહરણો આપણા જીવનમાં આપણે દ્રષ્ટિગોચર થાય. 252માં આવતા પ્રસંગો હૃદયવાદક છે. ઘણા તો વિચાર આપણને મૂકી દે છે કે આ ઘટના કેમ ઘટી, એ બી સંશોધનનો વિષય છે. શ્રી ગુસાઈજીનું બહુગામી વ્યક્તિત્વ છે, અને ત્રિદિવસીય સત્રમાં આપણને સમજાવવું બહુ કઠિન છે, છતાં વેદનાથ બાબાએ ખૂબ સુંદર રીતે એને સમજાવ્યું છે. અને હું તો એ શુભકામના અને આશીર્વાદ આપું છું કે પ્રભુચરણોનું સ્વરૂપ આપણે હૃદયસ્થ થાય. આપની જે આજ્ઞાઓ હતી, આપના જે ગ્રંથો, આપની સરળતા, આપની વિશાળતા બસ આપણા હૃદયમાં કાયમ માટે સ્થાયી બની જાય, એ શુભકામના શુભ આશીર્વાદ આપીને.